નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ અરડુસીનો પ્લાન છે. જે લોકોને શરદી, ઉધરસ કે કફની સમસ્યા હોય તેમણે આ વનસ્પતિના 2 તાજા પાનનો રસ, 1 ચમચી મધ, 1 ચમચી આદુનો રસ અને 1 ચપટી જેટલો તીખાનો પાવડર લેવાનો છે. આ ચારેય વસ્તુને બરાબર મિક્સ કરી લેવાનું છે અને રોજે સવારે અને સાંજે નરણા કોઠે આ રસ પીવાથી 2 થી 3 દિવસની અંદર જ તમને તમારી તે સમસ્યાની અંદર જબરજસ્ત રિઝલ્ટ જોવા મળશે. આભાર, ધન્યવાદ મિત્રો.